Subscribe to Hind Education 143 channel. સવાલ નંબર 1. કમળને ભારતનું રાષ્ટ્રીય પુષ્પ ક્યારે ઘોષિત કર્યું? A 1950, B 2011, C 1947, D 2005. તમારો સાચો જવાબ છે A 1950. સવાલ નંબર 2. સંસારની પહેલી નોટ કયા દેશમાં બની હતી? A ભારત, B ચીન, C અમેરિકા, D જાપાન. તમારો સાચો જવાબ છે B ચીન. સવાલ નંબર 3. કયા જીવનું દિલ 1 મિનિટમાં 1000 વાર ધડકે છે? A સાપ, B ગરોળી, C વીંછી, D દેડકો. તમારો સાચો જવાબ છે B ગરોળી. સવાલ નંબર 4. કમ્પ્યુટરનો આવિષ્કાર કયા દેશમાં થયો હતો? A ભારત, B ચીન, C બ્રિટન, D જાપાન. તમારો સાચો જવાબ છે C બ્રિટન. તમારો છેલ્લો સવાલ છે, વિશ્વનું સૌથી મોટું પક્ષી કયું છે? A મોર, B બાજ, C ઘડિયાળ, D શાહમૃગ. જો તમને આ સવાલનો જવાબ ખબર હોય તો કમેન્ટ કરો, અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.